કે ભાઈ એલા દેવી હાથે તો કોક દીક રોવું પડે છે. આપણે જેમ દેવી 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 જગતા હોય એમ દેવીને કોક દીક સાંભળે હોય એને કોક દીક દયા આવે એને કોક દીક દુબરું પાણી સાંભળે. પણ ભાઈ જ્યાં લગી જગત નો ઓથ હોય ને ત્યાં લગી દેવી નો આવે. ઘડીક પેલા મેં કીધું ને કે જગત ના બધા દરવાજા બંધ થઈ જાય ને પછી મારા બાપ પાલવ નીકળી ગયા. અરે હકુડો જગત ને શું બતાવવું ભાઈ? એટલે રૂપિયો તો દેવીને બતાવવાનો છે. માણાને કોઈ દી હાસ નો બતાવતા. એ હાસ તો મારા બાપ રણછોડની દેવીને બતાવતો. ખબર મારા દીકરા એક દી કરું સિયાવું ન્યા ગુરુ મને બહુ મને રણછોડની મને કાસો સુબાળો છે. કાસો સુબાળો કાસો ન્યા બાળો ગુનો થવા દીદી ગુનો થવા દીદી ગજરમાઈ તારા સિવાય છે કોણા પहुડાવલું. આ ચાર કર ધરતીની માલિકા રખડતા હોય ને તો આધાર તો તારો છે. મારા અગડો મારી વસ્તીને કહી દીઓ મને માનાની મને બોલી મને બધા બસો આ છોકરાને નો મારી લાડના જોઈલા દુખમાં ભાગ લેતા પાછી મને મારા ઉપર ભાવ છે ને એ ભાવના અલગ અલગ જો જગતની મારી માતા ખાલી જો કહું ને દુબરું પાણી ગરીબ વસ્તી છે હો. ઓસિયારા મારી બહેનની બોલી બાકી જો હાલત છોકરી હટી નું પીરમ ને તેની મને રણછોડિયાની દેવીને ખોલ દેજો. પहुડા દેવદેની વાટે રખડે છે. કોઈ જાદુ કરો કોઈ કોઈ જાદુગરા કોઈ વૈદાગરા તારા નામનો વિશ્વાસ રાખીને બેઠા હોય ને જેમ તમારા ગરીબની જાતની
મને દેવીને અરે ખાઈ એમ જો હરક લાવીને જો તમારા કણકો ખાઈને ભાવે દીધો આ પેઢી નો તો જો રચના રોડ હતા મને જે મારા બાપ પાલવની દેવી માથે ભાવ છે ને એવો ને એવો ભાવ મારા હાકુડા ને ફકુડિયાની મેરડી માથે છે અરે એક દી જગતની માલિકા એ તે જે જગતના કામ કર્યા છે ને અને જે જગતના તે આહુડા લુસા છે ને એ તો મારા બાપ એક પાલવની દેવી જાણે છે ને એક મારી ફકુડિયાની મેરડી જાણે છે આ पारे वातड़ी हमें नाना तू रमतू में ये मन धरने खांडा के राखे ए मरी बेगार कारण विरवासरा ये मेरी सजा मनदा पालवनी दीदी मेरा बाप सुजन पड़ू सोक मारी मले मले सजन ना कोई ना खेल मुलता है मेरा बाप पालवनी मरुदबरी खान लो धनी मरुदबरी खान लो धनी मरबा क्या पालवनी हाजा जाने तो सबसे में हो गए हो भागल गाडू से पड़े पानी पड़े और तो नो कर दो ए दिबरा होय गरीब होय ई मने पालवनी दीवी ने मने वाला से अने खदा का जैगा माथे आज रात को मुठी कणो को खावा आवी सौ और बेटा मारी रात वस्ती नो मुठी कणो को खाई अने जो मारा सजन में लेख नो लखी दઉં ને तो मैंने पालवनी दीवी ने मने खोज लगी है भाई
જગતની માલમાં કદાચ જો રાજા થઈ ગયો ફેરો તો કોઈ લાગ્યો લાગ મને એ કોઈ વાલીરો આ મારી પારકરી આ સોલંકી વીર વાછરો મારી વસ્તીના તો કામ કરું પણ કોઈ કલાકારની નાચ આ કરે ભાવના ભાઈઓ ભાવનું હગું ભાવની નાય અને ભાવની આ દેવી છે ભાઈ ભલે પુત્ર એટલા પીલા નોકા ભુવા થાય નોકા પટિયા ખાલી આવા સમયે દેવીની જગ્યા માથે આવી ભાવ બતાવો ને તોય મારા બાપ પાલવની દેવીને રાજી થાય મારા બાપ પાલવની દેવીને આનંદ मेरा बाप બગીચામાં ફેર કરવા દેતી એ બગીચાના ફૂલડા ઘરમાં જોતો ખરી મારા બાપ પાલવની દેવી આય ખૂબ સી અંધાપો લેતી આય ખૂબ સી અંધાપો લેતી હે તું કઈ લે પણ જગતને કેવડાવ્યું મારા બાપ પાલવની દેવી દેવા જેતપુરની જગ્યામાંથી વસ્તુ રોવે છે એ મોર તો મારા બાપ પાલવની દેવીનો છે
પણ બેટા મારી વસ્તી મારી બોલીને ઓળખો ને મારી પાલવની દેવીની કીધી કરો. મારી વસ્તી આમાં તો વાત ન મંડાય પણ કોઈ મારી ન્યાય સામે વાત માંડે અને કોઈ વાદીનો કોઈ વાંધો બને અને મને પાલવની દીવીને મને પારખરીને ટપોરો મારે બેઠા અને જો વૈદા જો પાણી ઘણે પી નો જાવ એ તું મને પારખરીને મને ખોઈ લાગી જાય. બેટા કોઈ ડાઢેલું કોઈ બાઢેલું હાલા તંદીનો હાલો હળકવા હોય અને જેના કોણની માલિકો મોલો સોલંકી શુભો કદાચ વાત કરો બેઠો. સરો બાપો બાપો હજી ભુવા ઘણા બધા બાકી છે. મના દાદા પાલવની મારા બાપ ખરેખર ભાઈ સમય વયો ગયો. અહીંયા આ હાબર ગામ આગળ આલો તો જેતપુર ગામ એક જ છે પણ આગળ ભાઈ થોડા હતા પણ ભાઈઓમાં ભાવ જબરો હતો ભાઈ. અત્યારે દેવીની દયા થઈ ગઈ, ગામડા થઈ ગયા, કારણ કે થોડા ભુવાન ઓછા છે ને હજુ આઈલા મજા આવે. આમાં વારો કાઢીને કઈ વિરુદ્ધ જવાનું નથી કર્યું. ભાઈઓ ઘણા પણ ભાઈ એ ભાવ વિયો
અત્યારે તો હવ માથે માતાજીની દયા છે અકનભાઈ મોરબીની જગ્યા માથે કારણ કે હું તો 8 વર્ષ નહોતો તેનું ઓળખું છું સાહેબ કેવી ગરીબી કેવું દુઃખ પણ એવી ગરીબી હતી પણ આમ જો હાઈ જે હંધાય ભેગા થાય ને એકાબીજામાં હામું જોવે ને મરક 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 હસતા આવે ભાવ હતો પ્રેમ હતો ઈ ભાવની ભૂખી છે મારા બાપ પાપા અગરબત્તી દીવા આવ્યો છો ને પણ આ જગ્યા માથે તારી અગરબત્તી દઈ તારો મુઠ્ઠી કલુકો ખાઈ અને બેટા કદાચ જો તારા આંખડા નો મૂસી દઉં અને જગતની માલિકા જો તને ઓશિયારો ખાવા દઉં અને બેટા જો તારા મનના માઇકલા જો પૂરા ન કરું ને બિલબિલ રણછોડજી દેવીને મને પાલવની દેવીને મને કોઈ ઓરતો લેતી નહીં ઓરતો ગલી ઉભી ઓરી જાવા દે માલિકો જો કદાચ પોણી થવા દઉં ને મને દીયા અરે કદાચ ગૌર આઈ તો દેજો હવે આઈ તો ખાઈ જો કદાચ મારા સંદર્ભમાં લેખ ન મારું થતું એકલીઓ છે દુબરો છે આ જગ્યા માથે એકલનો ધણી મારા જીના જીના પહોળા મારા બાપ પાલુની દેવી મારા બાપ રણછોડની દેવી મારા જીના જીના રણછોડની દેવી પાલુની દેવી એટલું કહું છું બેટા મને ગરીબી બતાવજે રાગ બનીને આવજે અને મારી પાસે ગરીબ બન અને બેટા જો જગત પાસે જો ગરીબ બનવા દઉં રણછોડની દેવીને મને કોઈ લાગી કોઈ જાદુ કરો ગામડે શેરીએ રખડે કોઈ ભૂમિ આવે કોઈ કભૂમિ આવે અને બેટા કોઈ માથા વિનાના મેષ જાગે સાંભળે મનદા પાલવની દેવી પાલવની
મારી મીઠડા નામની એ દુષ્ટો મારા બાપ પાલવ માથે હતી કસોટી દેના માથે હતી હવા વાજી આવે જેથી વાત માંડ્યો ને તેથી મારા બાપ પાલવ ને ઓરતો થયો તો પ્રશ્ન મળે મન જાતી ક્યાં જિંદગી અરે મન કમો દે મારવા કેથી મન કમો દે મારવા બાલવા કરી દેવી સૌ અને મારી વસ્તી કદાચ એક માળાના મોતીડા બને અને મારી પાલવની દેવી સામો સૂર રાખે બેટા અને કદાચ મારી વસ્તીનો તો તાર ફૂટવા દઉં અને આ જગ્યામાં થઈ એક ફેરે બોલાવે અને બેટા જો બત્રી ખાનાનો જવાબ ન દઉં ને તો મને પાલવ ગરીબની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ મારી વસ્તી દુબળી છે પાલવની દેવી તારકની દુબળી નથી હો અને કદાચ દુબળા જાણી મારા પહોળા માથે કોઈ હેરું માંડે અને કદાચ જો તારકની જો હવા વેચતી નાગડી બની અને બેટા જો મારી વસ્તીનો જો હિસાબ ન કરી લઉં ને તો મને પારકની ખોટ લાગી જાય હાલા તંદીનો હાલેલો હળકવા હોય અને કોઈ કદાચ નાગનું દહેલું હોય અને કદાચ મને સોલંકી વીર વાસણને હાથ કરે અને બેટા જો કારોતરા નાગના જો ઝેર છડવા દઉં અને જો હાલેલા હળકવા જો પાલવી ન જાવ જય હો